हेलो फ्रेंड्स, आज આપણે બનાવીશું કાળા તલનું કચરિયું જે શિયાળામાં ખૂબ જ ખવાતું હોય છે અને હેલ્ધીની સાથે ટેસ્ટી પણ એટલું જ હોય છે અને બનાવવું એટલું આસાન કે કોઈ પણ વ્યક્તિ બનાવી શકે. તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો મેં અહીંયા ગોળ લીધો છે, ખજૂર, નાળિયેરનું ખમણ છે, કાળા તલ, ગુંદ છે, ખસખસ અને કાજુના ટુકડા છે, ગંઠોડાનો પાવડર, મગજતરીના બી છે, સૂંઠનો પાવડર છે અને બદામ અને છેલ્લે તલનું તેલ. કચોરું બનાવવું ખૂબ જ સહેલું છે અને ખૂબ જ આસાન રીતે આજે આપણે બનાવીશું. તો એના માટે મેં ગેસ ઉપર પેન ચડાવી છે અને એના આપણે હવે જે કાળા તલ છે એને શેકી લઈશું. શેકવાથી એમાં જે મોઇસ્ચર હોય છે એ નીકળી જાય છે. તો યા તો તમારે જો શેકવા ન હોય તો તમે તડકે એને 2 કલાક માટે રાખી દેજો જેથી એમાં મોઇસ્ચર ન રહે. ફ્રેન્ડ્સ, મારા આ કાળા તલમાં વ્હાઈટ તલ પણ મિક્સ છે કેમ કે મારા ખેતરમાંથી આવેલા છે. તો બંને તલ થોડા મિક્સ થઈ ગયેલા હતા. તો હવે તલ આપણે થોડા શેકાઈ જાય એટલે આપણે ગેસ ઉપરથી એક પ્લેટમાં કાઢી લઈશું. આ કચરિયું છે એને સાની પણ કહી શકાય છે, ઘણા એને સાની પણ કહેતા હોય છે, તલની સાની. અને હવે એ જ પેનમાં હું થોડું તલનું તેલ મેં અહીંયા લીધું છે અને હવે આપણે જે ગુંદ છે એમાંથી 2 ચમચી ગુંદ આપણે અહીંયા તેલમાં તળવાનો છે કેમ કે આપણે કચરિયું બનાવીએ છીએ એટલે મેં તલનું તેલ લીધેલું છે. જનરલી ગુંદ છે એ ઘીમાં શેકાતો હોય છે પણ અહીંયા આપણે તલના તેલમાં શેકીશું જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે એવી રીતે ધીમા તાપ ઉપર આપણે આ ગુંદને જે છે તળી લઈશું. તમે જોઈ શકો છો ગુંદ એકદમ સરસ ફૂલી ગયો છે. જો આ ગુંદ તમને ભાવતો હોય તો તમે આનાથી વધારે પણ લઈ શકો છો અને ન ભાવતો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ગુંદ તમે તમારા સ્વાદ અને અનુકૂળતા પ્રમાણે વધઘટ કરી શકો છો. તો હવે આપણો ગુંદ પણ શેકાઈ ગયો છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. તો હવે આપણા જે તલ છે એ ઠંડા થઈ ગયા છે. તલ જ્યારે પણ તમે મિક્સીમાં પીસો ત્યારે એને ઠંડા કરીને જ પીસવાના છે. અને હવે આપણે એને મિક્સરમાં પલ્સ મોડ ઉપર ક્રશ કરી લેવાના છે. જો તમે એક ધારા તલને પીસશો તો એમાંથી તેલ છૂટું પડવા મળશે એટલે ચાલુ બંધ કરી અને આવી રીતના અધકચરા પીસાય એવી રીતે આપણે પીસી લેવાના છે. તો મિક્સી એકદમ ચાલુ રાખી અને ન પીસતા ફ્રેન્ડ્સ. તો હવે મેં અહીંયા ખજૂર જે છે 8 પેસી ખજૂર લીધી છે જેમાંથી મેં ઠળિયા કાઢી નાખ્યા છે. અને હવે આપણે અડધી વાટકી જેટલો ગોળ લઈશું. જો તમે ખજૂર ન લેતા હોય તો ગોળનું પ્રમાણ વધારી દેવાનું. અહીંયા મેં અહીંયા ખજૂર લીધો છે એટલે ગોળ એટલો ઓછો લીધો છે. જો તમે ખજૂર ન લ્યો તો ગોળ એના કરતાં થોડો વધારી દેવાનો છે. અને પાછું આપણે ચાલુ બંધ કરતાં જ આપણે પીસવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું આ મિક્સર જે છે એ પીસાઈ ગયું છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો હું તમને પવાલી પણ બતાવું, એકદમ ડ્રાય છે કેમ કે મેં ચાલુ બંધ કરતાં પીસ્યું એટલે એકદમ પેસ્ટ જેવું નથી થઈ ગયું. તો હવે આપણે જે ગુંદ તળીને રાખ્યો હતો એમાંથી થોડો આપણે બાકી રાખીશું, બાકીનો આપણે આમાં મિક્સ કરી દઈશું. અને હવે આપણે જે ડ્રાયફ્રૂટ અને મસાલા છે એ મિક્સ કરીએ. તો મેં અહીંયા 2 ચમચી મગજતરીના બી જે લીધા છે એ મિક્સ કરીએ. પછી કાજુના અને બદામના આપણે ટુકડા પણ એડ કરી દઈશું. અને આ અહીંયા ગંઠોડાનો પાવડર છે. હવે 1 ચમચી સૂંઠ પાવડર એડ કરીશું. અને પહેલાં હું અહીંયા ખાલી 2 ચમચી જેટલું તલનું તેલ એડ કરીશું. પછી જો જરૂર જણાય તો આપણે વધારે એડ કરીશું. અને હવે આને હાથેથી બરાબર મિક્સ કરી લેવાનું છે જેથી બધી વસ્તુ જે છે એ તલ અને આપણે જે ગોળ અને ખજૂરનું મિક્સર કર્યું એની સાથે ડ્રાયફ્રૂટ અને મસાલા પ્રોપર મિક્સ થઈ જાય. તો તમે અહીંયા હાથેથી બરાબર મસળી અને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જે નાળિયેરનું ખમણ છે એ પણ મિક્સ કરી દઈશું. તમે બધું હાથેથી મસળીને મિક્સ કરશો એટલે બહુ એકદમ વ્યવસ્થિત બધું મિક્સ થઈ જશે. તો તમે હવે જોઈ શકો છો આપણું મિક્સર થોડું ડ્રાય છે તો મેં અહીંયા પાછું થોડું તલનું તેલ એડ કર્યું છે. અને હવે એને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે પાછું. તો હવે ફ્રેન્ડ્સ આપણું કચરિયું તૈયાર થઈ ગયું છે. તો હું અહીંયા એક સર્વિંગ બાઉલ લઈ લેશું આપણે. તો મેં અહીંયા એક વાટકો લીધો છે. એમાં આપણે કાજુ અને બદામના જે ફાડા કરીને રાખ્યા છે અને એને એવી રીતના આપણે ગોઠવી દઈશું. તો મેં અહીંયા 4 કાજુના ટુકડા અને વચ્ચે બદામના ટુકડા આવી રીતે રાખી દીધેલા છે અને એને બરાબર આપણે ગોઠવી દઈશું. અને હવે અહીંયા મેં ખસખસ લીધેલા છે. ખસખસ એના ઉપર આપણે નાખી દઈશું. અને થોડા મગજતરીના બી આપણે એડ કરી દઈશું.
અને થોડો નાળિયેરનો ભૂકો પણ એડ કરશું. અને હવે એના ઉપર આપણે જે કચરિયું બનાવ્યું છે હળવેથી આપણું નીચે જે આપણે બધું નાખ્યું છે એ હલે નહીં એવી રીતે આપણે બરાબર દબાવી અને નાખી દઈશું. તો બરાબર દબાવી અને કચરિયું આપણે મિક્સ કરી દઈશું. ને હવે હું એક પ્લેટ એના ઉપર ઊંધી રાખી અને આપણે એમાં પલટાવી દઈશું અને કટોરી જે છે એ લઈ લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ આપણું કચરિયું કેટલું સરસ દેખાઈ રહ્યું છે. તો લો ફ્રેન્ડ્સ આપણું કચરિયું બની અને તૈયાર થઈ ગયું છે. તો એક વખત આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને બધાને ભાવે અને ખૂબ જ આસાનીથી બની જશે. તો ફ્રેન્ડ્સ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો. તો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.